ओके फ्रेंड, चैप्टर नंबर 6 विकलितना उपयोग मैथमेटिक्स माटे, जेनी अंदर आपणे मैं तमने वारंवार कहूं छूं, ए प्रमाणे टोटल 5 टॉपिक छे। बे टॉपिक संपूर्ण पूरा करी नाखेला, आजे आपणे त्रीजा नंबरनो टॉपिक स्पर्शक ने अभिलंब ने रिलेटेड जे छे ए पण पूरो करी नाखीए। लास्ट लेक्चरनी अंदर मैं कीधेलुं तमने एक पेला एमसीक्यूना थोड़ा दाखला छे स्वाध्याय 6 ना, बराबर स्वाध्याय 6 ना एमसीक्यूना દાખલા આપણે મેં તમને ગણવાના કીધેલા, બરાબર? કદાચ તમે ગણ્યા પણ હશે, ના ગણ્યા હોય તો હું તમને એ ગણાવી દઉં। જો એક 20 નંબરનો છે, એની કે રકમ આવી છે કે વાય ઇઝ ઇક્વલ ટુ 2t² 2t 5, એક્સ ઇઝ ઇક્વલ ટુ t² + 3t - 8। ના આપણને કીધેલું છે કે આપણને અહીંયા આગળ સૂચના આપેલી છે કે એક અને બે બિંદુ આગળ તમને એ સ્વાધ્યાય 6 ની અંદર જે ક્વેશ્ચન હતા કદાચ તમે કર્યા હશે, બરાબર છે? તો એક અને બે બિંદુ આગળ એનો ઢાળ શોધો, કરેલા કઈ રીતે કરેલા છે, કઈ રીતે કરેલા છે તમે લોકોએ એ ક્વેશ્ચન જોઈ લઈએ, જો કદાચ તમને આવડતા ના હોય, સોરી વકરાના જે છે એ આપણને સૂચના એ કે બે અને માઇનસ એક બિંદુ આગળ સ્પર્શકનો ઢાળ કદાચ કોઈ ગણ્યા ના હોય, ના આવડ્યા હોય તો હું ગણાવી દઉં। ચાલો, આપણને ખ્યાલ છે ઢાળ એટલે ભાઈ dy/dx, ક્લિયર? વાય એટલે વાય વાળાનું વિકલન, મતલબ કે 4t - 2, બરાબર? એક્સ તો એક્સ વાળાનું વિકલન, ખબર પડી ને? આ dy/dt dx/dt MCQ છે, થોડું જલ્દી એ રીતે કરવું પડે, 2t + 3, બરાબર? હવે આપણને સૂચના આપેલી છે કે બે અને એક બિંદુ આ તો કિંમત તો એક્સ અને વાયની છે, અને એ કારણે મને ટી સ્વરૂપ મળ્યો, તો તમારે એ કાળે ટીની કિંમત શોધવી પડે, બરાબર? હવે ટી માટે બસ આમાં આ જ વસ્તુનું વિચારવાની હતી, બરાબર? હવે ટી માટે આપણને આપેલા છે x = t²(3t - 8), તો એક્સની જગ્યાએ આપણે બે મૂકી દઈએ તો અહીંયા આગળ t²(3t - 8), બરાબર? બેને પેલી બાજુ લઈ જાઓ, t²(3t - 10) = 0, અને અવયવ પાડશો, અવયવ પાડીને જોશો તો તમને ખબર છે 5 × 2 = 10, તો -5 અને t = 2 હોય છે, બરાબર? હવે આપણે એ જ રીતે વાય માટે પણ જોઈ લઈએ કે y = આપણને આપેલા છે y = 2t² - 2t - 5, ઓકે? તો અહીંયા ગાડે વાયની કિંમત કેટલી છે મારી પાસે? વાયની કિંમત તો કે મારી પાસે અહીંયા ગાડે -1 છે, તો -1 = 2t - 5, એકને પેલી બાજુ લઈ જાઉં, 2t² - 2t - 4 = 0, 2 કાઢલો કોમન, t² t - 2 = 0, તો તમે જોઈ શકો તો અહીં આગળ પણ ટીની કિંમત 1, 2 મળશે, અને ટીની કિંમત તો બંનેમાં તમે જો કોમન ટીની કિંમત 2 આવી, ખબરી બરાબર? તો હવે આપણે અહીંયા ઢાળ માટે ઢાળ dy/dt ની કિંમત 2 કોમન મળી ગઈ, તો અહીંયા ગાડે 4 આની અંદર કિંમત મૂકી દો, 2 - 2 = 2 અને 3, સાદરૂપ આપો તમે એનું 8, તો ઉપર વધશે 6, બરાબર? અહીંયા ગાડે નીચે વધશે એના 7,
क्लियर। तो आ 6/7, तो 6/7 तो बी आपणो ऑप्शन थयो छे राइट छे। ओके चलो एना पछी आपणी पासे एक 21 नंबरनो क्वेश्चन अपन सरस मजानो आईएमपी छे, કારણ કે સરળતાથી એમની કિંમત મળે એવી નથી, સારું એવું વિચારવું પડે એવું છે, બરાબર? તો આપણને આપેલું છે કોઈ એક રેખા વાય ઇઝ ઇક્વલ ટુ એમ એક્સ +1 એ વક્ર પર વલય આપણને આપેલું છે બરાબર 4x નો સ્પર્શક હોય, સ્પર્શક હોય તો એમ શોધો, બરાબર છે? તો એમ શોધો આપણને સ્પર્શક છે એવું કીધું. હવે તમને ખબર છે આ જે છે વાય બરાબર mx+c, એમ એટલે શું દર્શાવે? ઢાળ દર્શાવે, બરાબર ને? એટલે અહીં આગળ એમ એટલો ઢાળ, અને અહીં આના પરથી પણ ઢાળ આપણે શોધીએ. તો સૌથી પહેલાં તો મારી પાસે y² = 4x, ક્લિયર? તો 2y/dx 4, તો ઢાળ એટલે dy/dx એ જ આપણા માટેનો ઢાળ એમ, અહીં છે ને ભાઈ બરાબર mx+c પ્રકારનું સમીકરણ છે, ક્લિયર? તો અહીંયા આગળ આ જે પદ છે એ 4/2y, મતલબ કે 2/y, એટલે એમ મને મળી ગયો 2/y, ક્લિયર? ચાલો હવે અહીંયા આગળ આ પદની હું વાત કરું. અહીંયા આગળ હવે એમની કિંમત મળી, એમ એટલે dy/dx, તો અહીંયા આગળ હું કિંમત મૂકી દઈએ આપણે, તો કે આ વાય ઇઝિકલ એમ એટલે 2/y, એક્સ એમના એમ અને પ્લસ, બરાબર? હવે ફરીથી બધા જ પદ કાંઈ એક્સ વાળા બનાવવા પડે કાં વાય વાળા, વાય વાળા બનાવીએ, કેમ કે વાય કિંમત આપણે શોધવી છે, બરાબર ને? તો અહીંયાથી હું એક્સના સૂત્રનો કરતા બનાવી દઉં, જો ધ્યાનથી અહીંથી એક્સનું સૂત્રણ કરતા બનાવી દઉં, તો y² 2/y એક્સને કરતા બનાવું, તો અહીં ગુણાકારની અંદર y² 4 ખબર નહીં અહીં આગળ પ્લસ પણ મૂકી દઉં. ચલો સાદરૂપ આપો અહીંયા આગળ આ વાય છે, સોરી y = અહીંયા વચ્ચે y² + 1, આ y વાળા જોડે લઈ દઉં, આ y/2 છે તો y/2 જ વધે, = 1, તો વાયની કિંમત કેટલી મળી ગઈ? 2 મળી ગઈ, પતી ગયું. વાયની કિંમત 2 મળી, હું આની અંદર ગોઠવી દઉં, ક્લિયર? ખબર પડી, બરાબર? વાયની કિંમત જે મને 2 મળી હું આની અંદર ગોઠવી દઉં, તો માટે આની અંદર એમ જે છે એ 2 અને વાયની કિંમત 2, તો શું થઈ ગયો? 1. તો આપણો એ આપણો શું મળશે? એનો આન્સર એ મળશે, ક્લિયર? જો તમે પરવલયનું વાય બરાબર અહીંયા આગળ પરવલયનું જે સ્પર્શકનું સમીકરણ છે y = તમને ખ્યાલ હોય તો x/t + અહીંયા આગળ c/m, બરાબર? અહીંયા આગળ એની મદદ જો તમે જાણતા હો તો પણ શોધી શકો, એટલે આપણે એમાં નથી પડતા, બરાબર? કારણ કે તમે પરવલય વિશે જાણતા હો કે ના જાણતા હો, જો તમને એ અગિયારમાં યાદ હોય કે ના હોય, આપણી માટે આ મેથડ અગત્યની. બીજી મેથડ તો ખબર, આપણે જ્યારે સાથે હશું ત્યારે બીજી પણ તમને મેથડ હું શીખવાડીશ. ઓકે ચલો હવે ક્વેશ્ચન નંબર એના પછીનો છે. ક્વેશ્ચન નંબર આપણે જોયો, કયો આવ્યા ક્વેશ્ચન નંબર? હવે 22, જો આમ તો એ આવડી ગયા છે. ક્વેશ્ચન નંબર 22, બરાબર છે? છતાં ગણાવી દઉં, કદાચ આ ગણી બી નાખ્યો હશે તમે લોકોએ. ક્વેશ્ચન નંબર 22, તો વક્ર આપણને આપેલો છે 2y + x² = 3 ના બિંદુ 1 અને 1 આગળ અભિલંબનું સમીકરણ. સૌથી પહેલાં મેસેજ જોવાનું કે આપેલું બિંદુ એ વક્ર ઉપર છે કે નહીં, એક ક્વેશ્ચન એવો આવી ગયો. તમે જો મનમાં કરી શકો, વાયની જગ્યાએ પણ 1 ને એક્સની જગ્યાએ પણ 1,
2 અને 1 3 મતલબ કે આપેલો બિંદુ વક્ર ઉપર છે તો સરળતાથી કામ થઈ જાય. ના હોય તો કામ તમારે એક આગળ ક્વેશ્ચન જોઈ ગયા એના રીતે કરવો પડે. બરાબર, તો હવે શું શોધીશું? એનો ઢાળ શોધીશું. ઢાળ માટે તો તમને ખબર જ છે. ચલો, 2 dy/dx + 2x = 0. તો dy/2 કેન્સલ, બરાબરની બીજી બાજુ જશે તો -x, એટલે એમ આપણો જે છે એમ dy/dx, એમની વાત કરું છું, ક્યાં બિંદુ 1 અને 1, તો -x. ક્લિયર? હવે આપણે ઢાળ મળી ગયો. પ્રશ્ન પણ છે અભિલંબનું સમીકરણ. તો અભિલંબ તમને ખબર છે ભાઈ, અભિલંબ y1 યાદ છે ને, -1/m લેવાનું, બસ આટલો ફેર. ક્યાં બિંદુ કીધું? એક બિંદુ, એક. ચલો, -1 ના વ્યસ્ત તો 1 જ થાય, તો 1 + 1, બરાબર, ફરી પાછા 1 જ છે. તો y-1 x-1, 1 કેન્સલ, તો y = x. જુઓ ને, y = x નથી આલ્યા, આપણે નવું આપીએ, x - y = 0. તો આપણો આ એનો આન્સર, બી ઓપ્શન એનો આન્સર હોઈ શકે. ચલો, 23મા નંબરનો જો, 23મા નંબરનો જે ક્વેશ્ચન છે એ બહુ બધી વખત થઈ ગયો, બરાબર. સૌથી પહેલાં તો 23મા નંબરનો જે ક્વેશ્ચન જે છે એ આપણા માટે પ્રકીર્ણ ઉદાહરણ જે 45 છે એનો એ જ છે, અને સ્વાધ્યાય 6નો આ 4થો છે, બરાબર, એનો એ જ છે ક્વેશ્ચન. બસ આવડે IMP યાદ રાખજો એનો, બરાબર. ચલો, હવે 24મા નંબરનો જોઈએ. તો 24મા નંબર માટેનો ક્વેશ્ચન છે, આપણને આપેલો છે કે વક્ર 9y² = x³ પરના ખાલી જગ્યા બિંદુએ, ખાલી જગ્યા બિંદુએ, એટલે બિંદુ શોધવાના છે, ખાલી જગ્યા બિંદુએ અભિલંબ યામાક્ષો સાથે સમાન ખૂણા બનાવે. અભિલંબ યામાક્ષો સાથે સમાન ખૂણા બનાવે, ખબર પડી? અભિલંબ યામાક્ષો સાથે સમાન અંતઃખંડ યાદ રાખવાનું. જ્યારે સમાન અંતઃખંડ આવે એટલે આ પ્રકારની પોઝિશન આવી, મતલબ કે એ બિંદુ અને બી બિંદુ સમાન હોય, એ અને બી બિંદુ સમાન હોય એટલે અહીંયા ગાડે હંમેશા આપણો ઢાળ, કારણ કે આ પ્રકારની પોઝિશન હોય, કોઈ પણ ચરણની અંદર હોઈ શકે, એટલે અહીંયા હંમેશા કાટખૂણ એટલે ઓટોમેટિક આ સમધી બાજુ ત્રિકોણ બને, સમધી બાજુ કાટખૂણ ત્રિકોણ બને, એટલે હંમેશા ઢાળ ફિક્સ યાદ રાખવાનો, +1 - 1 જ હોય, ખબર પડી ગઈ? બરાબર, ઢાળ એનું +1 - 1. અભિલંબ માટે પણ એવું જ છે, જો +1 હોય તો માઇનસ અને માઇનસ હોય તો પ્લસ પડી શકે, એટલે ટૂંકમાં અભિલંબ માટે પણ એનું એ જ રહેશે અહીંયા આગળ. ઓકે, ચાલો હવે આપણે શોધવા માટે પ્રયત્ન કરીએ. એના બિંદુઓ પ્રશ્ન પૂછેલો છે, ખબર ને, સમાન એટલે અગત્યનું અહીં યાદ રાખવાનું શું આવ્યું, સમાન અંતઃખંડ હોય તો ઢાળ એના +1 - 1 આપણે લેવાના હોય છે, બરાબર. હવે આપણે આગળ જોઈએ તો આનું વિકલન કરીએ. તો 9 2 18 y / dy/dx = 3x². ઓકે, તો બંને બાજુથી તમે 3 અહીં છે, એટલે 6y / dy/dx = x². ઓકે, ચલો હવે ઢાળ dy/dx આપણા માટે છે, અહીંયા dy/dx આપણે જોયું, એટલે ઢાળ શું હોઈ શકે, +1 - તો 6y + 1 = x². ક્લિયર? તો હું આપણે બરાબર એ બાજુ લઈ જઈએ, તો વાયને સૂત્રણ કરતાં બનાવો, તો +1 - ને -1 + +1 - x²
ભાગ્યા છ, આપણને આ એક પદ મળી ગયું. ક્લિયર? હવે આ જે પદ મળ્યું એવું હું ફરીથી મારે કિંમત તો શોધવી છે, બિંદુઓ શોધવા છે, તો મને વાયનો આ સંબંધ મળ્યો તો વાયના સંબંધને આપણે અહીંયા આગળ મૂકી દઈશું આની અંદર. ક્લિયર? તો માટે મારી પાસે જો આ નવ વાયસ કે બીજું કંઈ છે જ નહીં, એટલે કમ્પલસરી આમાં જ મૂકવું પડશે. બરાબર? વાયની જગ્યાએ પ્લસ ઓર માઇનસ છ મૂકો તો નવના નવ પ્લસ ઓર માઇનસ એટલે બધા પ્લસ જ થઈ જાય, વાય સ્ક્વેર છે તો અહીંયા આગળ એક્સની ચાર ઘાત થશે, અહીંયા આગળ છત્રીસ થશે, બરાબર એક્સનો ઘન થશે. ક્લિયર? તો તમે એનું સાદરૂપ આપો, જો અહીંયા આગળ આ એક્સની ચાર ઘાત, આ એક્સની ત્રણ ઘાત, તો એક એક્સ વચ્ચે બરાબર અહીંયા આગળ ચાર, તો ચાર નવ ચાર છત્રી અને એક્સ બરાબર ચાર, એક્સ બરાબર ચાર મળ્યા, એક્સની કિંમત તો મળી ગઈ, તો વાયની કિંમત, વાય માટે આવો સંબંધ હતો પ્લસ ઓર માઇનસ એક્સ સ્ક્વેરના છેદમાં છ, તો પ્લસ ઓર માઇનસ એક્સની જગ્યાએ અહીંયા ગાળે સોળ, ચારનો વર્ગ અને છ છેદ ઉડે છે તો ઉડાડો, ઉપર આઠ અને નીચે ત્રણ, તો આપણું બિંદુ એક્સ તો ફિક્સ જ હતું અને વાય પ્લસ ઓર માઇનસ આઠ ભાગ્યા ત્રણ. ક્લિયર? શું અગત્યનું હતું આની અંદર? નવું શું આવ્યું? અંતઃખંડ કેવા હોય? સમાન. સમાન અંતઃખંડ હોય તો ઢાળ, આપણને એક કોઈ કિંમત મળે એટલે બીજી કિંમત સરળતાથી મળે, તો આપણો આ એનો આન્સર ઓપ્શનની અંદર એ. ક્લિયર? આ સાથે મેં તમને વિગત કીધેલું ગયા વિડીયોની અંદર કે તમે જાતે કરજો, પણ મને એવું લાગે કે કદાચ અમુક લોકોને આવડ્યા હોય અથવા ના પણ આવડ્યા હોય, એક બે જણના ફોન પણ આવેલા મારે, એટલે પછી મેં વિચાર્યું કે લાવો હું હવે એને ગણાવી દઉં. ક્લિયર? બરાબર? તો આ સાથે આપણે ટોટલ આ ચેપ્ટરના ત્રણ ટોપિક પૂરા કર્યા. બરાબર? હવે એના પછીનો બીજો એક અગત્યનો ટોપિક જે છે, એ ટોપિક નંબર આપણે ચાર તરફ આગળ વધીએ છીએ. બરાબર? ટોપિક નંબર ચાર શું છે આપણા માટે? વધતું વિધેય અને ઘટતું વિધેય. બરાબર? મેં જો અહીંયા ટાઇટલની અંદર સૌથી પહેલાં એ જ મારેલું. તો આજે આપણે ટોપિક નંબર ચારની શરૂઆત કરીએ છીએ, વધતું અને ઘટતા વિધેયની. બરાબર છે? તો ટોટલ આની અંદર જે ટોપિક છે એમાંનો ટોપિક નંબર ફોર, ટોપિક નંબર ફોર કયો છે? વધતું અને ઘટતું વિધેય, વધ્યા કરે અને ઘટ્યા કરે. બરાબર? એવું આપણે શું જો આલેખ દોરી અત્રે જ કહો પડે, જો ઉપર તરફ જતો હોય આલેખ તો ક્યાં વધતું, નીચે તરફ આવતો હોય તો ક્યાં ઘટતું. બરાબર? પણ આપણે અહીંયા આગળ બરાબર, હવે ઇંગ્લિશની અંદર વધતું વિધેય હોય એને ઇન્ક્રીઝિંગ કહે, ઇન્ક્રીઝ INCREASING ઇન્ક્રીઝિંગ, અને ઘટતું હોય અને ડિક્રીઝ DEA. બરાબર? ડિક્રીઝિંગ પણ કે ડિક્રીઝિંગ DECREASING ઓકે, ડિક્રીઝિંગ ફંક્શન. તો ઇન્ક્રીઝિંગ અને ડિક્રીઝિંગ ફંક્શન કહેવાય, અને આ કમ્બાઈન્ડ હોય ને, કમ્બાઈન્ડ ઇંગ્લિશમાં તમે બુક જુઓ તો તમને ખબર પડે, આ કમ્બાઈન્ડ ને મોનોટોનોસિટી કહેવાય, યાદ રાખજો, મોનોટોનોસિટી. મોનોટોનોસિટી લખ્યું એટલે સમજવાનું કે ઇન્ક્રીઝિંગ ડિક્રીઝિંગ ફંક્શન. ઇંગ્લિશની તમે રેફરન્સ બુક જુઓ તો એની અંદર તમને સમજવું પડે એટલા માટે. બરાબર? તો આજે આપણે સૌથી પહેલાં સાદું વિધેય, આપણે તો વિકલનના ઉપયોગથી જ ભણવાનું છે, પણ જો સાદું વિધેય હોય તો તમને કઈ રીતે ખબર પડે કે વિધેય વધતું છે કે ઘટતું છે? તો આપણે એની ચાર વ્યાખ્યા આપશું. વધતા વિધેયની અંદર બે ભાગ પડશે, વધતું વિધેય ખાલી એટલું બોલાય, પછી બીજો એક શબ્દ એની અંદર ચુસ્ત વધતું વિધેય. બરાબર? સ્ટ્રિક્ટલી ખાલી વધ્યા જ કરતું હોય. બીજા નંબરનું એક છે એ ઘટતું વિધેય અને ચુસ્ત ઘટતું વિધેય. ક્લિયર? તો સૌથી પહેલાં હું ધારો કે આપણે એક ફંક્શન વિચાર લઈએ કે ભાઈ ધારો કે મારી પાસે કોઈ એક ફંક્શન છે. બરાબર? કોઈ એક વિધેય એફ એ, બરાબર, આ એનો એના પ્રદેશનો ઉપગણ છે. પ્રદેશનો શું છે? ઉપગણ છે.
એટલે આપણે જે વિચારશું એને બીના માટે વિચારજો, કોઈના પ્રદેશ જે બી વિધેય હોય એ પ્રદેશનો ઉપગણ છે, બરાબર. હવે જો તો સૌથી પહેલાં આપણે જોઈએ અહીંયા આગળ, તો આપણને ખ્યાલ છે જો કોઈ એક વિધેય હોય હંમેશા સતત વધ્યા કરે, કોઈ વિધેય હોય. જો ધારો કે હું આલેખથી તમને સમજાવવા પ્રયત્ન કરું, આલેખ દ્વારા તમને સમજાવવા માટે, ધારો કે કોઈક વિધેય એમ સતત તેને આલેખ દ્વારા મને આવો એક મળ્યો આલેખ, ક્લિયર. હું કોઈ બિંદુ લઈ લઉં, ધારો કે આપણે મારે અંતરાલ છે, પહેલી કિંમત એ, બીજી કિંમત એની બી, પહેલી ને છેલ્લી, એની વચ્ચે ધારો કે આ બિંદુએ કોઈ એક્સ વન છે, આ બિંદુએ આપણા માટે એક્સ ટુ છે, બરાબર. હું વિધેયમાં કિંમત મૂકું એટલે આપણને ખબર વિધેય એટલે શું ભાઈ, વાય ઇઝ ઇક્વલ ટુ એફ એક્સ. એક્સની કિંમત મૂકે એટલે વાયની કિંમત આપણને મળે, બરાબર. તો અહીંયા આગળ હું પહેલાં એક્સ વન મૂકું તો વાય ઇઝ ઇક્વલ ટુ એફ એક્સ વન મળે, ફરીથી વાય ઇઝ ઇક્વલ ટુ આ એક્સ વન, એક્સ ટુની કિંમત તો ખબર જ છે, તમે જુઓ અહીં આગળ એક્સ વન પછી આ તરફ જાય એટલે એક્સ ટુની કિંમત વધે છે. તો આપણે એવું લખી આવે કે જો એક્સ વન એ એક્સ ટુ કરતાં નાના, બરાબર. આ બધું જ આપણે લખવાનું કે એવરી જેટલા પણ એક્સ વન એક્સ ટુ હું લઉં, એક્સ વન એક્સ ટુ બિલોંગ્સ ટુ એ બીની વચ્ચે ક્યાંક છે એની કિંમત હોય, બરાબર. તો એફ એક્સ વન શોધીએ, જો આલેખ માટે વિચારે તો એફ એક્સ વન અહીંયા વાય એક્સ ઉપર અહીંયા મળે આ જગ્યાએ, એ પ્રમાણે એફ એક્સ ટુ અહીં મળે, જો ઉપર મળે, થોડું ઉપર મળે ને આલેખમાં તમને ખબર પડી ગઈ ઉપરની તરફ મળે. તો એફ એક્સ વન જે છે એ એટલે ટૂંકમાં આપણે એક્સ અને એક્સ વન અને એક્સ ટુની નાની કિંમત લઈએ તો એ કિંમત આપણે વિધેયની અંદર મૂકીએ તેના માટે વાયની જે કિંમત છે એ જ ક્રમમાં મળે, નાના માટે નાની કિંમત મળે, મોટા માટે મોટી કિંમત મળે. તો જે વિધેય મળે, વિધેય એફને એ બીમાં અને ચુસ્ત વધતું વિધેય કહેવાય, સ્ટ્રિકલી વધતું વિધેય છે, ક્લિયર. હવે જો આલેખની અંદર ઘણી વખત એવું પણ હોય છે, અમુક વખત એવું પણ હોય કે આ પ્રકારનું ધારો કહેવાય, આ પ્રકારનું એટલે ઘણી વખત આવો આલેખ પહેલાં આમ વધ્યો અને પછી આમ સ્થિર થઈ ગયો, એક જ ધારો ચાલવા લાગ્યો, બરાબર. તો શું થઈ જાય, ઘણી વખત એવું પણ મળે કે આ જગ્યાએ આમ તમે જુઓ કે વધે જ છે કિંમત, હતો આ એ આ બી અહીંયા આગળ એક્સ વન ને અહીંયા આગળ એક્સ ટુ આ પ્રકારની પોઝિશન મળે, એટલે એ જ રીતે ફરીથી પાછો પર લખીએ કે ભાઈ હું અહીં લખું છું જો એક્સ વન લેસ દેન એક્સ, તમને ખબર છે કે આપણે એક્સ એક્સ આપણા માટે વાય એક્સ, તો એક્સ વન અને એક્સ ટુ, બરાબર. તો એક્સ વન નાના એક્સ ટુ મોટા, ફરીથી એ જ રીતે એવરી એક્સ વન એક્સ ટુ બિલોંગ ટુ આપણો જે પ્રદેશ લીધેલો એની અંદર જ કિંમતો હોવી જોઈએ, અને ઇમ્પ્લાઇઝ જો અમુક ભાગમાં વધે તો એફ એક્સ વન નાના ને નાના રે, એફ એક્સ ટુ મોટા, અમુક પછી સમાન થઈ જાય. જો અહીં સમાન થઈ ગયું, તમે બિંદુ લો તો અહીંયા આગળ બંને એકની એક જગ્યાએ આવે છે, આ જગ્યાએ એફ એક્સ વન એ જ જગ્યાએ એફ એક્સ ટુ તમને મળે. અહીંયા આગળ અલગ અલગ બિંદુ લેશો તો તમને વધતા બતાવશે, પછી અમુક સમય પછી બહુ એક સ્થિર થઈ જાય, સમાન થઈ જાય, બરાબર. આ પ્રકારની ઘટના મળે તો વિધેય વધતું કહેવાય, ખાલી વધતું, ખાલી કેવું બોલે વધતું, અને વધતા માટેનો સંકેત ચુસ્ત વધતા માટેનો સંકેત નથી, ખાલી એકલું વધતું. વધતાનો મતલબ શું થઈ ગયો કે પહેલાં વધ્યા કરે પછી અમુક સમય પછી સ્થિર થઈ જાય, એટલે એક જ ધારો આમ જાણે એક જ દિશામાં ચાલતું હોય તે પ્રમાણે ચાલે, બરાબર. જેમ કે આપણે તમે સ્કૂટર કે બાઇક ચલાવતા હો તો પહેલાં શરૂઆતમાં એની સ્પીડ વધે પછી અમુક સ્પીડ આવે એમ સ્થિર ચાલ્યા કરે, બરાબર. તો એ પ્રકારનું હોય એને કેવું વિધેય કહેવાય, એને
વધુવિધે તરીકે એને ઓળખવામાં આવે છે. ક્લિયર? બરાબર. હવે એ જ રીતે બરાબર આ સાદી વ્યાખ્યાઓ છે એની, એ જ રીતે થોડા આગળ જોઈએ આગળની તરફ. તો હવે આ જ રીતે આપણે ઘટતા વિધેયની વાત કરીએ. બરાબર છે. તો ઘટતા નંબરનું વિધેય તો ઘટતું વિધેય. ક્લિયર? કેવું વિધેય આપણા માટે હવે? ઘટતું વિધેય. જો હવે ઘટતા વિધેય માટે જોઈએ તો ઘટતા વિધેય માટે પણ હવે તમે આપણે એનો આલેખ દ્વારા સમજવા માટે આપણે એને પ્રયત્ન કરશું તો તમને વધારે ખ્યાલ આવશે એના જેવું જ છે. આમ તો જો માનો કે આપણો આલેખ હવે આવો છે, તમને ખ્યાલ છે તો કોઈપણ વિધેય નાની કિંમત માટે મોટી કિંમત મળે એટલે અહીંયાથી આમ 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 આપતો આમ ચાલતો હોય. એટલે ધારો કે આપણા માટે એ છે પ્રદેશ થઈ ગયો બી છે. અહીં તમે લેશો આ જગ્યાએ હું ધારો કે બિંદુ એક્સ વન લઉં છું, આ જગ્યાએ બિંદુ એક્સ ટુ લઉં છું. બરાબર. અને અનુરૂપ આ જગ્યાએ એફ એક્સ વન મળે. તમે જુઓ આ જગ્યાએ એફ એક્સ ટુ મળે. બરાબર. ફરીથી એ જ રીતે કે જો એક્સ વન લેસ ધેન એક્સ ટુ, ફરીથી એ જ રીતે એવરી એક્સ વન એક્સ ટુ બિલોંગ ટુ આપણે ધારેલું જે પ્રદેશનો ઉપગણ હતો એની અંદર હોવા જ જોઈએ. પછી ઘટના શું બની કે એફ એક્સ વન એફ એક્સ, તમે જો આલેખની અંદર વાયની અંદર જે ઉપર એફ એક્સ વન ઉપર મળ્યો અને એફ એક્સ ટુ ક્યાં મળ્યો? નીચે મળ્યો. એનો આન્સર, એનો મતલબ કે ઊંધી ક્રિયા થઈ ગઈ. કિંમતો જે નાના માટે મોટો જવાબ મળ્યો, મોટા માટે નાનો જવાબ મળ્યો એટલે ઉલટું નિશાની થઈ જાય. બરાબર. તો આપેલ વિધેય, તો વિધેય એફને એ બીમાં ચુસ્ત ઘટતું વિધેય કહેવાય. ક્લિયર? કેવું કહેવાય? એને ચુસ્ત ઘટતું વિધેય કહેવાય. બરાબર. એ જ રીતે ફરીથી પાછું ખાલી ઘટતાની વાત. હવે તમને થોડો ખ્યાલ આવ્યો છે કે જો આમ આમ ઘટ્યા કરે અને પછી એક સમય એવો આવે કે સ્થિર થઈ જાય. એટલે આપણા માટે આ બિંદુ એ, આ બિંદુ બી, ફરીથી પાછા હું લઈ લઉં એ જ રીતે એક્સ વન એ જ રીતે એક્સ ટુ. તો આ જગ્યાએ બંને સમાન જ કિંમત મળે. એફ એક્સ વન બરાબર એક્સ ટુ. અહીં તમે જોયા નહીં પાછું અહીં આપણને ઘટ્યા કરે એક સમય આવે બહુ સ્થિર થઈ જાય. બરાબર. તો એ જ રીતે કે જો એક્સ વન લેસ ધેન એક્સ ટુ, એવરી એક્સ વન એક્સ ટુ બિલોંગ્સ ટુ એ બી, આ તો છે જ. તો એફ એક્સ વન આ જગ્યાએ તમે જુઓ તો પાછા એક્સ વન મોટા થઈ ગયા, મોટા અહીંથી તમે આગળ વધશો તો બંને સમાન થઈ જાય એટલે ઇક્વલ ટુ પણ ક્યાંક વચ્ચે આવી જાય. તો વિધેય એફને એ બીમાં ખાલી ઘટતું વિધેય કહેવાય. ખબડી? અને ઘટતા વિધેય માટેનો સંકેત જો જો ક્યાંક ઇક્વલ ટુ નિશાની મળે તો ઘટતું. જો અહીં આગળ અસમતા જુઓ ધ્યાનથી, આ લેસ ધેન હતા, જવાબ ગ્રેટર ધેન, લેસ ધેન ગ્રેટર ધેન સાથે બરાબર તો ઘટતું, ક્યાંક અમુક કિંમતો બરાબર થઈ જાય તો એને શું કહેવાય? ઘટતું વિધેય તરીકે તેને ઓળખવામાં આવે છે. બરાબર. અને કોઈક વખત એવું પણ મળે, સાઈનનો આલેખ તમને ખબર છે, સાઈનનો આલેખ તમે જો અહીં આગળ આપણને ખબર છે ફાઈવ બાય ટુ માટે એક, ફાઈવ માટે ઝીરો. બરાબર. થ્રી ફાઈવ બાય ટુ માટે પાછું અહીંયા આગળ માઇનસ એક અને ફરી પાછા ટુ ફાઈવ માટે ઝીરો. બરાબર. તો તમે જુઓ આટલા ભાગની અંદર પહેલાં શરૂઆતમાં વધ્યો એ બી, અહીંયા આગળ સી અને અહીંયા આગળ ડી. તો તમે જુઓ
આટલા ભાગ એ થી બી ની અંદર શું થઈ ગયું, આટલા ભાગની અંદર વધે છે. તમે જો આ વધે છે, ફરી પાછો તમે જો નીચે નીચે આવ્યો, નીચે નીચે આવ્યો મતલબ ફરી પાછો ઘટે, ફરી પાછો જો અહીં વધે ભાવ પડી ગયો વધે. તો આ પ્રકારનું જો વિધેય મળે તો એને શું કહેવાય, ન વધતું કે ન ઘટતું. આપણી ન વધતું કહેવાય કે ન એને ઘટતું કહેવાય. ક્લિયર? બરાબર. હવે એના પછી આપણે બીજો જોઈશું. હવે આ જે છે, જે આપણે વિકલનનો ઉપયોગ કર્યા વગરની વાત છે, આ સાદી રીતે ચેક કરવાનું. પણ આપણે જે છે એ સાદી રીતે આપણે ચેક કરવાનું નથી, આપણે ફક્ત શું જોવાનું છે, વિકલનનો ઉપયોગ કરીને જોવાનું છે. તો વિકલનની મદદથી તમારે જોવું હોય, બરાબર, વિકલનની મદદથી, બરાબર. હવે આપણે ત્યાં વિકલનનો ઉપયોગ કરવાનો છે, વિકલનનો ઉપયોગ. આ તો સાદી રીત થઈ ગઈ. સાદી રીતે તો બહુ અઘરું પડે, કંટાળાજનક, અઘરું ના પડે પણ કંટાળાજનક છે. કારણ કે બિંદુઓ લો, આલેખ દોરો, પછી જુઓ કે આલેખ ઉપરની તરફ જાય છે કે નીચેની તરફ જાય છે, એના આધારે ચેક કરો કઈ જગ્યાએ કોઈ બે બિંદુઓ સમાન થાય છે. જો સમાન જ થતું ના હોય તો ખાલી ચુસ્ત વધતું કહેવાય, સમાન થતું ના હોય ઘટતા માટે ચુસ્ત ઘટતું કહેવાય. ક્યાંક સમાન પણ થઈ જતું હોય તો એને એકલું વધતું કહેવાય અથવા એકલું ઘટતું કહેવાય, બરાબર. તો વિકલનના ઉપયોગની અંદર, બરાબર, તો ખાલી તમને આજે એક જ વાક્ય કહું છું કે જો વિકલન ધન મળે તો વધતું, અને બીજું જો વિકલન ઋણ મળે તો ઘટતું. બસ આટલું ખાલી યાદ રાખો. આજે છેલ્લા બે વાક્યો, જો વિકલન કરો અને ધન મળે તો વધતું વિધેય કહેવાય, વિકલનની ક્રિયા કરો અને જો ઋણ મળે તો એને શું કહેવાય, ઘટતું વિધેય કહેવાય. ખાલી આટલું યાદ રાખવાનું છે. પછી નેક્સ્ટ લેક્ચરની અંદર તમને ડીપની અંદર હું પાછો અને આ ટોપિક કરાવડાવીશ. ઓકે, ચલો બાય. આજે થિયરીકલ ભણ્યા, તમે એને સમજો, યાદ રાખવા માટે પ્રયત્ન કરો. આજે ભણી ગયા જે આલેખવાળું છે સાદી રીત, એ ગણતરીમાં તો ક્યાંય આવશે નહીં તમારે, પણ એજ આ નોલેજ માટે તમને ખબર પડે એટલા માટે કરાવ્યું, બરાબર. જે ઓરિજિનલ ભણવાનું છે, ખાલી છેલ્લા બે વાક્યો બોલ્યો એ ભણવાના, એ કઈ રીતે કરી શકાય આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર જોઈશું. ઓકે, બાય, ગુડ ડે.